તો આપણે પહોંચી ગયા છીએ મિત્રો સુરતના. આ છે આપણો સુરતનો પહેલો મિની બ્લોગ અને કારખાને જવાનો આજે આપણો પહેલો દિવસ જ છે. આ છે મિત્રો મારા સુરતની બ્લેક પેન્થર ગાડી અને આ જ ગાડી લઈને હું સુરત માટા મારું છું. નીકળી ગયા આપણે કારખાના બાજુ. આ છે મારું કારખાનું. ચડી ગયા કારખાના દાદરા અને કારખાનામાં જોયું તો કોઈ ન દેખાણું. આખું કારખાનું ખાલી છે. બોલો હવે તમારો ભાઈ આવી ગયો એટલે આખું કારખાનું ફૂલ થઈ જશે. દેખાઈ ગયા મેનેજર ને કરી નાખ્યા રામ રામ. કીધું ક્યાં રહી ગયો તો? મેં તો કાકા છોકરાને હગા હતી ને એટલે મોડું થઈ ગયું. લઈ લીધો જિંદગીનો પહેલો લોટ, લગાડી દીધું પ્લેટમાં ઓઇલ, આંખી બંધ કરીને લઈ લીધું આપણે કુળદેવીનું નામ. 20 દિવસ પછી હરણમાં કંટ્રોલ રેડ્યું તો મને એવું લાગ્યું હતું હું શીખાવશું. એ તો હીરા ઘસવાનું ચાલુ કર્યું તો દરબાર આવી ગયા. ક્યારે આવ્યો મારો ભાઈ? મેં કીધું સવારે આવ્યો છું આજ. પછી મંગાઈ નાખી ચા અને દરબારની પી લીધી મફતની ચા. પછી મેં કને ઘંટીનું ટાટર બંધ કે 12:30 વાગી ગયા હતા એટલે જવાનું તો જમવા. નીકળી ગયા આપણે જમવા. પાર્કિંગ જ એવડું મોટું છે ને ત્યાં ગાડી જ નથી મળતી અને મળી ગયા આપણે બ્લેક પેન્થર. નીકળી ગયા ઘર સાઈડ. આજ મને ભૂખે બહુ વધારે લાગી હતી એટલે બધા પૂછ્યા વગર બે ગયો જમવા માટે. 2 વાગી ગયા. થોડીક આબલા હું એન્ટ્રી મારી દીધી. તૈયાર થઈ ગયા કારખાના જવા માટે. ફટાફટ ઉતરી ગયા દાદરા. અહીંયા જોયું તો 2 ભાઈ મારી વાટો ઉભા હતા. એમાં આનંદ પાસે હજી મૂકવા આવતો જવાનું કારખાને. એને જ કીધું તું ગાડી આંકલો હું અહીંયા બેસી જાઉં. કરી દીધું ખવરિયા જવાનું. આવી ગયા કારખાના. મેનેજર પાસે લઈ લીધો ચાલુ લોટ. ચડાઈ દીધો ઘંટે આવીને હીરો ઘઉંમાં મીડા હીરા. અને થાકી ગયો કરી નાખ્યું ઘંટે ટાટર બંધ. હરાણે વટાઈ ગઈ કાઢી નાખી. અને મારા મેનેજરે સીધી દીધું એક મને કામ પાણી ભરવાનું. મેનેજરનું કામ કરવું પડે. હીરા બીરા પાસાનું આપણને ધ્યાન રાખવું પડે. બહાર નીકળીને જોયું તો ઈંધારું થઈ ગયું. બ્લેક પેન્થર લઈને નીકળી ગયા અને આ ખુરશી બેડ મારી વાટ જોવો. સુરતનું ટ્રાફિક એટલે ટ્રાફિક કહેવાય. અને ટ્રાફિક વિંધીને ગામના ગોળીઓ પાઈને આવી ગયો ઘરે. ઘરે આવીને ગાડીને ચાવી કરી નાખી બંધ નીકળી ગયો ઉપર. અને મેં લીધું છે 6 દિવસનું ડેલી મિની બ્લોગનું ચેલેન્જ અને 6 દિવસ આપણે કમ્પ્લીટ કરવાના છે. તમને મારો વિડીયો સારો લાગ્યો લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાય બાય.